વડોદરાના મકરપુરા નોવિનો કંપનીની સામે આવેલ આમ્રપાલી પાસે આવેલ રિદ્ધિ ફ્લેટના તથા આજુબાજુની 5થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાતા રહીશો તકલીફમાં મુકાયા છે। વારંવારની રજૂઆત છતાં પણ નિરાકરણ ન આવતા આજે સ્થાનિક મહિલાઓ એકત્ર થઈને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા। વડોદરાના મકરપુરા નોવિનો કંપનીની સામે આવેલ આમ્રપાલી પાસે આવેલ રિદ્ધિ ફ્લેટ તથા આજુબાજુની 5થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાતા રહીશો તકલીફમાં મુકાયા છે। મુખ્ય માર્ગ પર પાણી ભરાયા હોવાથી ગટર હોવા છતાંય પાણીનો નિકાલ થતો નથી। વારંવાર રજૂઆત કરતા કાઉન્સિલરોની આંખ ઉઘડતી નથી। જ્યારે રિદ્ધિ ફ્લેટમાં રહેતા રહીશોને ખૂબ જ તકલીફ પડે છે। નાના બાળકોથી લઈને શાકભાજી લેવા પણ જઈ શકતા નથી। જ્યારે રિદ્ધિ ફ્લેટની પાછળ આવેલ એ ખુલ્લા ખેતરનું પાણી પણ ઘૂસી જતા તેઓના ફ્લેટની પાછળના ભાગની દિવાલ પણ પડી ગઈ છે। જ્યારે રિદ્ધિ ફ્લેટની મહિલાઓ ભેગી થઈને તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા, તેમજ કાઉન્સિલરો જોવા આવતા નથી। જ્યારે પાણી એટલું બધું ભરાયું છે એ લોકો વ્હીકલ લઈને પણ જઈ શકતા નથી કે ચાલતા પણ જઈ શકતા નથી। તેઓને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે, જેથી આજરોજ મહિલાઓ રોષે ભરાયા હતા। રિદ્ધિ ફ્લેટ નોવિનો રોડ તરસાલી, અહીંયા પાણીની 2-3 વર્ષથી અમે રહીએ છીએ। 3 વર્ષથી તકલીફ પાણીની બહુ જ છે। અહીંયા સ્કૂટી બંધ થઈ જાય, ગાડીઓ તકલીફ પડે છે, પછી બીમારી એના લીધે થાય છે। કોઈને જાણ કરી દેના? હા, કોર્પોરેશનને જાણ કરી છે પણ કંઈ આન્સર આવતો નથી। શું નામ તમારું? આશા ગોસાઈ। આ મકરપુરા નોવિનો એરિયા લાગે છે અને રિદ્ધિ ફ્લેટ છે અમારો, અને પાણીની સમસ્યા છે। દરેક વરસાદમાં આ જ પ્રોબ્લેમ આવે છે। અમે અહીંના કાર્યકર્તાઓને બોલાવીએ છીએ, ધારાસભ્ય બધા કોઈ બીને બોલાવીએ છીએ તો આઈને જોઈ જાય છે, પણ એનું નિવારણ કોઈ લાવતું નથી। થઈ જશે એવું ખોટું અમને આશ્વાસન મળે છે, અને ગાડીઓમાં એટલું નુકસાન થાય છે, ફોર વ્હીલને બી એટલું બધું નુકસાન થાય છે, તો હવે અમારે શું કરવાનું? શું નામ તમારું? મારું સુજાતા પંચાલ।